ફર્સ્ટ ઓફ ઓલ હેપી ગર્ભ સંસ્કાર ટુ ઓલ ઓફ યુ. અમને અહીંયા બહુ જ મજા આવી. 3 કલાક લિટરલી હું બેસી નથી શકતી, બટ આજે એટલી હિંમત મળી ગઈ. It is really helpful seminar for who is the pregnant lady and who are planning. So it is really good, knowledgeable and very good thought seminar was. એન્શિયન્ટ આયુર્વેદા આપણું જે કહેવાય છે, જે આપણે આ ભાગદોડ ભરી જિંદગીમાં ભૂલી ગયા છીએ, એને એક નવા વેમાં એપ્લિકેશન રૂપમાં અને વર્કશોપના રૂપમાં જે અત્યારે આપણી સામે લાવી રહ્યા છે, એ બહુ જ સરસ વસ્તુ છે. ગર્ભ સંસ્કાર એક એવી વસ્તુ છે કે જેનાથી હું મારા બાળકમાં જે વિચારો, એના સંસ્કાર જે હું એનામાં લાવવા માગું છું, એ મને અહીંયા મોટિવેશન આપે છે. ગર્ભ સંસ્કાર તો એ વસ્તુની અંદર અમે જોડાયા છે અને એનો બહુ પોઝિટિવ રિસ્પોન્સ છે અને આજનો સેમિનાર માઇન્ડ બ્લોઈંગ રહ્યો છે. તમે જે વર્કશોપ કરી રહ્યા છો એનાથી એક સ્ટ્રીમલાઇન આપો છો અને માર્ગદર્શન આપો છો કે માતા ધારે તે બાળકને જન્મ આપી શકે છે, એક ઉત્તમ બાળકને. સરસ વસ્તુ છે આજનો સેમિનાર, બહુ જ સારો રહ્યો. એટલે બીજી વાર તમે રાખો આ સેમિનાર, અમે અટેન્ડ કરીશું શ્યોર.